ખોડલધામ મંદિરે અલ્પેશ કથેરિયા અને દિનેશ બામણિયા દર્શને આવેલ દિનેશ બામણિયાએ સરકારને ચીમકી આપી હતી। ગુજરાત પાટીદાર અનામત આંદોલનના કન્વીનર અલ્પેશ કથેરિયાની 4 માસ બાદ જેલ મુક્તિ થતા પાટીદારના આસ્થાના કેન્દ્ર કાગવડ ખોડલધામના દર્શને આવ્યા હતા। મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવીને આશીર્વાદ લીધા હતા અને અહીં આરતીમાં પણ ભાગ લીધો। મા ખોડલના દર્શન બાદ અને આગામી રણનીતિ અંગે ચર્ચા પણ કરી હતી। મીડિયા સાથે વાતચીતમાં અલ્પેશ કથેરિયાએ અનુવેદન કર્યું હતું કે પાસના કાર્યકરો ઉપર જે કેસ છે તે 5 પાસા ખેંચવામાં આવે અને તેઓને કેસ મુક્ત કરવામાં આવે। સાથે પાસના આંદોલનમાં જે કાર્યકરો શહીદ થયા છે તેઓના પરિવાર સાથે ન્યાય કરવામાં આવે અને તેમના પરિવારને સરકારી નોકરી આપીને સહાય કરવામાં આવે। દિનેશ બામણિયાએ સરકારને ચીમકી આપી હતી કે જો પાસના કાર્યકરોને કેસમાંથી મુક્તિ આપવામાં નહીં આવે, તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો 2017 કરતાં પણ ઉગ્ર કાર્યક્રમો થશે અને સાથે 2017 કરતાં પણ વધારે ખરાબ પરિસ્થિતિ થશે તેવી ચીમકી ઉચ્ચારી હતી। આશીષ પાટડિયા, ZS TV, જેતપુર। દર્શન કરવા માટે આવેલા છો, શું કહેશો? અલ્પેશભાઈની લાંબા સમય બાદ જેલ મુક્તિ થયેલી છે, શું કહેવાનું? આગામી સમયમાં માં ખોડલ અને ઉમાના દર્શન કરીને અમે લોકોએ પાટીદાર સમાજના પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટેના અને એના ઉકેલ માટેના પ્રયાસો સ્ટાર્ટ કર્યા છે। ત્યારે અમે ઈચ્છીએ છીએ કે 2022ની ચૂંટણી પહેલાં સરકાર અમારા પ્રશ્નોને નિર્ણય લે, નહીંતર 2017 કરતાં પણ ગંભીર પરિસ્થિતિ ઊભી થશે એવું અમારું માનવું છે ને એના માટે અમે સંપૂર્ણપણે પ્રયાસો કરીશું। આજે અહીંયા આગળ પાસના જે કાર્યકરો અને સભ્યો છે એમની જોડે બેઠક પણ કરવાના છો, આ બેઠકની અંદર શું રણનીતિ કરવામાં આવશે? રણનીતિ એક જ રહેશે કે હવે પછીની તમામ લડાઈઓ બંને માતૃ સંસ્થાઓના નેજાની છે, SPG અને પાસ સાથે મળી અને તમામ સંગઠનોને સાથે લઈ દરેક સમાજના પ્રશ્નોમાં ક્યાંય પણ અડચણરૂપ ન થાય તેવી રીતે પાટીદાર સમાજના પ્રશ્નોનો સોલ્યુશન આવે અને જે કંઈ માંગો અથવા શિક્ષણ અને રોજગારને લઈને જે પ્રશ્નો ઊભા થયા છે અથવા જરૂરિયાત છે તેના માટેનો જોર દેવામાં આવે અને સંગઠન ઉપર મહત્ત્વનો ભાર દેવામાં આવશે।